હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવા એકદમ સ્વાદિષ્ટ, ચટપટા અને ટેસ્ટી જીરા આલુની રેસીપી। આ જીરા આલુ બનાવવામાં તમારે ફક્ત મસાલા કરવાની જ ખૂબી છે। તમે એકદમ પરફેક્ટ મસાલા વાપરીને જીરા આલુ બનાવશો તો તમારા જીરા આલુનો સ્વાદ 100 ગણો વધી જશે। તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવા સ્વાદિષ્ટ જીરા આલુ બનાવવાની રેસીપી શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો જીરા આલુ બનાવવા માટે મેં અહીંયા આ રીતે 500 ગ્રામ જેટલા બટેકાને બાફીને છાલ નીકાળીને તૈયાર કરી લીધા છે। તો અહીંયા જીરા આલુ માટે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બટેકાને તમારે 1 કલાક પહેલાં જ બાફીને તૈયાર કરી લેવાના અને જ્યારે ઠંડા થાય ત્યાર પછી તમારે તેને છાલ નીકાળીને એકદમ સરસ રીતે કોરા કરી લેવાના। ત્યાર પછી તમારે તેને કટ કરવાના છે। તો હવે જીરા આલુ બનાવવા માટે આપણે આ રીતે એક બટેકું લઈશું અને આ રીતે વચ્ચેથી આપણે પહેલાં તેને કટ કરીશું। જીરા આલુ માટે તમારે વધારે પડતા નાના બટાકા કટ નથી કરવાના, થોડાક મોટા મોટા પીસ રહે એ જ રીતે તમારે બટેકાને કટ કરવાના છે। આ જીરા આલુ બનાવવા માટે તમારા બટેકા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયેલા હોવા જરૂરી છે, એટલે એકદમ સરસ તમારા જીરા આલુ બનીને તૈયાર થશે। તો આ રીતે ફક્ત 2 કટ લગાવીને તમારે મોટા મોટા આ રીતે બટાકાના પીસ કરી લેવાના। તો બિલકુલ આ જ રીતે આપણે બધા બટેકાને પહેલાં કટ કરીને તૈયાર કરી લઈશું અને બધા બટેકા કટ થઈ જાય એટલે હવે આપણે જીરા આલુ બનાવીશું। તો તેના માટે ગેસ ઉપર કડાઈ રાખીશું અને તેમાં 3 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું। તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 2 ટીસ્પૂન જીરું ઉમેરીશું। તો આપણે જીરા આલુ બનાવીએ છીએ એટલે જીરાનું પ્રમાણ વધારે રાખીશું। 1 ટેબલસ્પૂન જેટલા અધકચરા ક્રશ કરેલા સૂકા ધાણા ઉમેરીશું। સૂકા ધાણાનો ટેસ્ટ જીરા આલુમાં એકદમ સરસ લાગે છે। 1 ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું, સાથે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે બધી વસ્તુને આપણે મિક્સ કરીને 1 મિનિટ માટે સાતળી લઈશું। મસાલા સતળાઈ જાય એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, સાથે તેમાં 3 તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો અને જે બટેકા આપણે કટ કરીને રાખ્યા છે તે બધા જ ઉમેરી દઈશું। તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલા તમારા જીરા આલુ બનીને તૈયાર થશે। હવે ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો આગળ આપણે બીજા મસાલા પણ ઉમેરવાના છીએ, તો એ પ્રમાણે તમારે ધ્યાનમાં રાખીને મીઠું ઉમેરવાનું અને હવે બધા જ મસાલાનું કોટિંગ આપણા બટાકા ઉપર એકદમ સરસ રીતે થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરીશું અને આ જ રીતે ખુલ્લું આપણે તેને 2 મિનિટ માટે સાતળીશું એટલે આપણા બટેકા છે તે હલકા ઉપરથી ક્રિસ્પી થઈ જશે। તો આ જ રીતે ખુલ્લા મેં 2 મિનિટ માટે બટેકાને સાતળી લીધા છે અને આપણા બટેકા ઉપરથી હલકા એવા ક્રિસ્પી થઈ ગયા છે। તો હવે તેમાં બાકીના મસાલા ઉમેરીશું। 1/2 ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું। જીરા આલુમાં રેડ ચીલી ફ્લેક્સ તમે આ રીતે થોડુંક ઉમેરશો એટલે એકદમ સરસ તેનો ટેસ્ટ લાગશે, પણ જો તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી થોડીક વધારી લેવાની। આપણે આમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ બિલકુલ નથી કરવાના। તો 1/2 ટીસ્પૂન મેં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી દીધી છે। અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું। 1 ટીસ્પૂન આપણે ધાણા પાવડર ઉમેરીશું અને અહીંયા મેં 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી લઈ લીધી છે, તો તેને આ રીતે ક્રશ કરીને ઉમેરીશું। કસૂરી મેથીનો ટેસ્ટ આ જીરા આલુમાં એકદમ સરસ લાગશે। હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરીશું અને 1 મિનિટ માટે ફરીથી આપણે બટેકાને આ જ રીતે ખુલ્લા સાતળીશું। તો આ સિવાય મેં મારી ચેનલ ઉપર ઘણા બધા ગુજરાતી શાક અને પંજાબી શાકની રેસીપી શેર કરેલી છે, લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી પંજાબી શાક અને ગુજરાતી શાકની રેસીપી જોઈ શકો છો। તો બિલકુલ આ જ રીતે મેં ફરીથી બટેકાને 1 મિનિટ માટે સાતળી લીધા છે। હવે આપણે તેમાં બાકીના મસાલા કરી લઈશું। 1 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું। આમચૂર પાવડરથી આપણા જીરા આલુમાં એકદમ ચટપટો ટેસ્ટ આવશે। અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને હવે તેમાં એક સિક્રેટ મસાલો એટલે કે 1/4 ટીસ્પૂન ફુદીનાનો પાવડર ઉમેરીશું। તો અહીંયા મેં ઘરનો બનાવેલો ફુદીનાનો પાવડર ઉમેર્યો છે। આ રીતે થોડોક ફુદીનાનો પાવડર તમે જીરા આલુમાં નાખશો તો તમારા જીરા આલુનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। હવે ફરીથી બધા જ મસાલાને મિક્સ કરીને આ રીતે 1 મિનિટ માટે આપણે ખુલ્લું સાતળીશું। તમે જીરા આલુ આ રીતે પરફેક્ટ મસાલા સાથે બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે અને ઉપરથી હવે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરીશું સારી રીતે અને ગેસની ફ્લેમ ઓફ કરીને આપણા ગરમા ગરમ જીરા આલુને હવે આપણે સર્વ કરીશું।
તો આ જીરા આલુને તમે રોટલી, પરાઠા કે પછી પૂરી સાથે સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. તમે પરફેક્ટ મસાલા સાથે આ જીરા આલુ બનાવશો તો 100% તમારા જીરા આલુ એકદમ સ્વાદિષ્ટ બનશે. તો તમે ક્યારે આ રીતે જીરા આલુ ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.